મિત્રો, શ્રાવણ મહિનો આવી રહ્યો છે, જેથી ફરાળી વાનગીમાં ઉમેરો કરતી અને ઝડપથી બની જાય એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. જો આ રેસીપી ગમે તો જરૂરથી લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાબુદાણાની ભેળ માટે આપણે 1 વાટકી પલાળેલા સાબુદાણા, 1 મોટું નંગ બટેકું, બાફેલા સિંગદાણા, ફરાળી ચેવડો, લીલી ચટણી અને ગળી ચટણી લીધી છે. તો ચાલો બનાવીએ સાબુદાણાની ભેળ. આપણે બટેકાના નાના કટકા કરી લેશું અને પછી આપણે તેને તળવાના છે. આપણે મમરાની ભેળમાં બાફેલા બટેકા લઈએ છીએ, પણ આ સાબુદાણાની ભેળમાં આપણે તળેલા બટેકા લેશું, જેથી ક્રન્ચી લાગે. હવે એક પેનમાં આપણે તળવા માટેનું તેલ મૂકશું. આ તેલ ગરમ થાય તે દરમિયાન આપણે બટેકાના જે કટકા કર્યા છે તેને એક કપડા ઉપર કોરા કરી લેશું. આ બટેકાને કોરા કરવાનું કારણ એ જ છે કે તેની અંદર જે પાણી હોય એ કપડા ઉપર મૂકવાથી કોરું થઈ જાય અને આપણને તળવામાં સહેલાઈથી એકદમ તળાઈ જાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બટેકાના કટકા નાખશું અને તેને તળી લેશું. આ બટેકાને આપણે થોડા ધીમા ગેસ ઉપર જ કરવા, જેથી અંદરથી બફાઈ જાય અને ઉપરથી ક્રિસ્પી થાય. આપણા બટેકા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણા બટેકા કેવા લાલ થઈ ગયા છે. આ પ્રમાણેના તળવાના છે. હવે તેને એક ડીશમાં કાઢી લીધા પછી તેની ઉપર થોડું મીઠું નાખવું અને મરી પાવડર પણ છાંટવો, જેથી તે ખાવામાં ફીકા ન લાગે. હવે આ બંને મસાલા નાખ્યા પછી તેને થોડો હલાવી. હવે નેક્સ્ટ સ્ટેપમાં આપણે સાબુદાણાને વઘારવાના છે. તેના માટે આપણે સાબુદાણાને ખૂબ જ માપસર પાણી મૂકીને પલાળવાના છે, તેથી આપણા સાબુદાણા એકદમ છૂટા રહે. હવે એક પેનમાં આપણે 1 થી 2 ચમચી તેલ મૂકીને સાબુદાણાને વઘારવાના છે. આ એક ખૂબ જ ઓઇલ ફ્રી વાનગી છે. આ સાબુદાણા આ રીતે એકદમ છૂટા પલળે તેવી રીતે આપણે પલાળ્યા છે. જો સાબુદાણાની ક્વોલિટી સારી હશે તો આપણા સાબુદાણા એકદમ છૂટા બનશે અને ભેળ પણ આપણી સારી બનશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં જીરું નાખશું. ફરાળમાં તો આપણે જીરું ખાતા જ હોઈએ છીએ, એટલે જીરું તતડે પછી તેમાં મીઠા લીમડાના પાન, અને જો તમે હળદર ખાતા હોય ફરાળમાં કે વ્રતમાં તો તેમાં હળદર પણ નાખી શકો છો. આ હળદર નાખી દીધા પછી તેમાં આપણે સાબુદાણા પલાળેલા છે તે એડ કરશું. તમે જોઈ શકો છો કે આપણો સાબુદાણાનો દાણો એક છૂટો છે. હવે આ રીતે આપણે સાબુદાણાને વઘાર્યા પછી તેમાં ફરાળી મીઠું એડ કરશું. અને ફરાળમાં આપણે મરી તો ફરજિયાત ખાતા જ હોઈએ છીએ. મરી ખાવાથી આપણને ફરાળ વાયડું નથી પડતું, તેથી મરી નાખવા તો જરૂરી જ છે. હવે આપણા આ સાબુદાણા રેડી થઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરીને તેને ઠંડા થવા દઈશું. સાબુદાણાની ખીચડી તો તમે ખાધી જ હશે, પણ આ એક ભેળ એ તદ્દન નવી જ છે. આ રીતે સાબુદાણા વઘારાઈ ગયા પછી તેને આપણે બધી તૈયારી કરી અને તેને એસેમ્બલ કરશું. આ માટે આપણે સાબુદાણાને ઠંડા થવા જરૂરી છે. હવે આપણા સાબુદાણા ઠંડા થઈ ગયા છે. આપણે તેમાં તળેલા બટેકા એડ કરશું. તળેલા બટેકા નાખી અને તેને હલાવી અને હવે આપણે તેમાં બાફેલા સિંગદાણા નાખશું.
આ બાફેલા સિંગદાણા નાખવાથી આપણે જે મમરાની ભેળમાં ચણા નાખતા હોય એવી ફિલિંગ આવે છે, એટલે આમાં મેં બાફેલા સિંગદાણા લીધા છે. બાફેલા સિંગદાણા નાખીને આપણે ભેળને બરાબર મિક્સ કરી લેશું. હવે આ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને એક સર્વિંગ ડીશમાં કાઢી લેવાની અને સર્વિંગ ડીશમાં કાઢ્યા પછી જ આપણે તેમાં ચટણી અને બધું મિક્સ કરવાનું. આમાં મેં કોથમીરની ગ્રીન ચટણી બનાવી છે. જો તમે ફરાળમાં કોથમીર ન ખાતા હોય તો ફક્ત લીમડાની અને મરચાંની ચટણી બનાવી શકો છો, અથવા તો રાજકોટની ગ્રીન ચટણી જે સિંગદાણા અને મરચાંની બને છે તે પણ તમે યુઝ કરી શકો છો. હવે ગ્રીન ચટણી નાખ્યા પછી તેમાં ગળી ચટણી નાખવી. આ ચટણી નાખવાથી ભેળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને હવે તેમાં ઉપરથી ફરાળી ચેવડો એડ કરવાનો છે. આમાં તમે તળેલા સિંગદાણા પણ લઈ શકો છો, પણ ફરાળી ચેવડામાં સિંગદાણા આવે છે તેથી તે લીધા નથી. હવે આપણે તેમાં ઉપરથી કોથમીર નાખીને સર્વ કરશું. તો તૈયાર છે શ્રાવણ મહિનામાં અને વ્રતમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ભેળ. મળીએ એક નવી ફરાળી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપની લિંક આપેલી છે. તે એપમાં ગુજરાતી વાનગીઓ 3 અલગ અલગ ભાષામાં આપેલી છે, તો આપ જરૂરથી ડાઉનલોડ કરી લેજો.